આજ મેં કીધું આ બસમાં કેમ નહોતો? રાડી લે રે આને રાખ કરી કે મોટા ગલ્લુ આવી જા પપ્પા. હેલો હવે એને હેઠે ઉતાર દે તો ગમે એમ થાય. ઓય શું કરશો? ચપ્પલ તોડ જોજો. આ બે ને અહીંયા મૂક્યા વાલ. આજ મેં કીધું આ બસમાં કેમ નહોતો? ફિટિંગ થઈ જાય હો પણ હાલે. તું પી લે થોડું દૂધ.